हेलो एवरीवन, केम छो विद्यार्थी मित्रों। तो स्टूडेंट्स, आपणे धोरण 6 सब्जेक्ट इंग्लिश जेमा यूनिट 3 टेक्स्ट बुक में कम्प्लीट कर्यो। त्यारबाद आपणे यूनिट 3 ग्रामर जेमा टॉपिक छे सिंपल पास्ट टेन्स, तेना रिविजन रूपे आपणे लास्ट लेक्चर में भूतकाळमां प्रश्नवाक्य बनाववा माटे कई रीतनी वाक्य रचना आवे छे अने तेना उदाहरण आपणे लास्ट लेक्चर में कम्प्लीट करेल के विधान वाक्य पर थी सादा प्रश्नों एटले के इंट्रोगेटिव सेंटेन्स कई रीते बने तेनी वाक्य रचना विषे आपणे अभ्यास करी गया। त्यारबाद ए टॉपिक ने रिलेटेड एक्टिविटी 2 कम्प्लीट करेली, जेमा आपणे विधान परथी सादा प्रश्नोनो अभ्यास करेलो। वाक्य रचनाने आधारे ज आपणे एक्टिविटी 2 पण सॉल्व करी। हवे नेक्स्ट आपणो जे टॉपिक छे नेगेटिव सेंटेन्स, तेना विषे आजे आपणे अभ्यास करीशुं। तो विद्यार्थी मित्रो, तमारी इंग्लिश ग्रामरमां पेज नंबर 26 એટલે કે 26 પર सादा भूतकाळ में नेगेटिव वाक्यों एटले के नकार वाक्यों कई रीते बने छे तेना विषे एक्सप्लेन करेलू छे। तो चलो आज आपणे आ टॉपिक विषे अभ्यास करिए। रेखांकित शब्दनी जग्याए कौंसमां आपेला शब्दनो उपयोग करीने आपेल वाक्योने नीचे प्रमाणे नकारमां फेरवी शकाय। नकार एटले नेगेटिव, वाक्य एटले सेंटेन्स। तो जुओ, अहीं केटलाक नेगेटिव सेंटेन्सना एक्जाम्पल आपेला छे। फर्स्ट, सुधा प्लेड ध हार्मोनियम। हवे सेंटेन्समां सुधा जे नाम આપેલું છે વ્યક્તિનું તેની નીચે અંડરલાઇન છે અને કૌંસમાં છે સોનલ। તો સૂચના છે કે રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરો। तो आपणे जे लीटी दोरेलो शब्द छे सुधा, एनी जग्याए लेवानुं छे सोनल। त्यारबाद आपणे वाक्यने नेगेटिव बनावानुं छे। तो जुओ, नीचे एक्सप्लेन करेलो छे आंसर। सुधाना स्थान पर सोनल। हवे नेगेटिव सेंटेन्स बनाववा माटे वाक्य रचना छे डीड नॉट। नीचे जुओ रिमेम्बरमां नकार वाक्यनी वाक्य रचना आपेली छे। करता प्लस डीड, त्यार पछी नॉट प्लस क्रियापदनू मूळ रूप। जो भूतकाळनू सेंटेन्स हशे तो ए सेंटेन्समां भूतकाळनू रूप आपेलू होय, पण ए एसआरटीमांथी जयारे आपणे नेगेटिव सेंटेन्स बनावीए त्यारे वाक्य रचना प्रमाणे डीड नॉट पछी क्रियापदनું मूळ रूप लखाय। એટલે તમારે સેન્ટેન્સમાં ડીડ નોટ વાપરો ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ લખવાનું। તો અહીંયા એક્ઝામ્પલમાં જુઓ પ્લેડ લખેલું છે, તો એનું મૂળ રૂપ થશે પ્લે, એટલે ઈડી પ્રત્યે નીકળી જશે, કારણ કે આપણે ઓલરેડી ડીડ નોટનો ઉપયોગ કરીએ છીએ। સહાયકારી ક્રિયાપદ ટુ બીનું રૂપ છે ડૂ, ડઝનું ભૂતકાળ થશે ડીડ, એટલે ક્રિયાપદનું મૂળ રૂપ જ વાપરવાનું નેગેટિવ સેન્ટેન્સ બનાવો ત્યારે। આ વસ્તુ ખાસ યાદ રાખવાની કે વાક્ય રચનામાં નેગેટિવ સેન્ટેન્સ બનાવીએ ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ લખવાનું। તો આપણું વાક્ય બનશે સોનલ ડીડ નોટ પ્લે ધ હાર્મોનિયમ। સેકન્ડ, સચિન પ્લેડ વેલ, કૌંસમાં છે અજય જાડેજા। ચલો, તો સૂચના પ્રમાણે આપણે સચિન નીચે અંડરલાઇન છે તો એના સ્થાન પર લેવાનું છે અજય જાડેજા। તો અજય જાડેજા, હવે અહીંયા જુઓ ડિડન્ટ લખેલું છે, તો અહીંયા જુઓ રિમેમ્બરમાં સૂચના આપેલી જ છે, યાદ રાખો એમાં ડીડ નોટનું શોર્ટ ફોર્મ છે ડિડન્ટ। ધારો કે તમને કે અતિ ટૂંકમાં નકારમાં જવાબ આપો તો તમે ડીડ નોટનું શોર્ટ ફોર્મ પણ લખી શકો, તે પણ સાચું જ કહેવાય,
એટલે અહીંયા ડીડન્ટ એ ડીડ નોટનું ટૂંકું રૂપ છે, એટલે કે શોર્ટ ફોર્મ છે. અજય જાડેજા ડીડન્ટ પ્લે, ક્રિયાપદનું મૂળ રૂપ આવશે પ્લે, ઈડી પ્રત્યય નીકળી જશે. વેલ, નેક્સ્ટ, વી પ્લેડ ખોખો. હવે અંડરલાઇન છે ખોખોની જ અને કાઉન્સમાં છે કબડ્ડી, તો આપણે ખોખોના સ્થાન પર લેવાનું છે કબડ્ડી. વી ડીડ નોટ, ત્યાર પછી ક્રિયાપદનું મૂળ રૂપ, તો પ્લે આવશે અને કાઉન્સમાં છે કબડ્ડી, તો આપણું સેન્ટેન્સ બનશે વી ડીડ નોટ પ્લે કબડ્ડી. નેક્સ્ટ, માયા બોટ બ્રિંજલ. અંડરલાઇન દોરેલો વર્ડ્સ છે બ્રિંજલ. બ્રિંજલના સ્થાન પર આપણે લેવાનું છે કાઉન્સનો શબ્દ, કાઉન્સમાં છે કેરોટ એટલે ગાજર, તો આપણું સેન્ટેન્સ થશે માયા ડીડન્ટ, અહીંયા પણ ડીડ નોટનું શોર્ટ ફોર્મ છે ડીડન્ટ. બોટનું મૂળ રૂપ થશે બાય, અનિયમિત છે એટલે નેગેટિવ સેન્ટેન્સ બનાવીએ એટલે આપણે મૂળ રૂપ જ લખવાનું, તો બોટનું થશે બાય, કાઉન્સમાં છે કેરોટ, માયા ડીડન્ટ બાય કેરોટ. લાસ્ટ એક્ઝામ્પલ, અવિનાશ કેમ લેટ, કાઉન્સમાં છે અર્લી, અર્લી શબ્દ લેવાનો છે લેટના સ્થાન પર, કારણ કે લીટી દોરેલો શબ્દ કયો છે લેટ. અવિનાશ ડીડ નોટ, કેમનું થશે મૂળ રૂપ કમ, અવિનાશ ડીડ નોટ કમ અર્લી. નીચે જુઓ, રિમેમ્બર એટલે યાદ રાખો, એટલે આમાં નેગેટિવ સેન્ટેન્સ બનાવીએ ત્યારે કઈ બાબત યાદ રાખવાની તે એક્સપ્લેન કરેલું છે. તો ફર્સ્ટ છે એની વાક્યરચના, તો ફર્સ્ટ આવશે કરતા પ્લસ ડીડ પ્લસ નોટ અને ક્રિયાપદનું મૂળ રૂપ, આ વસ્તુ ખાસ યાદ રાખવા. અને નેગેટિવ સેન્ટેન્સ છે એટલે નોટ ફરજિયાત વાપરવાનું જ. સેકન્ડ છે ડીડ નોટનું ટૂંકું રૂપ, ધારો કે તમારે ડીડ નોટ નથી લખવું તો તમે એના સ્થાન પર ડીડન્ટ પણ લખી શકો છો, તો ડીડ નોટનું શોર્ટ ફોર્મ થશે ડીડન્ટ. તો અહીંયા નેગેટિવ સેન્ટેન્સ વિશે આપણે ડિટેલમાં એક્ઝામ્પલ સાથે અભ્યાસ કમ્પ્લીટ કર્યો, એટલે ફરી એકવાર આપણે રિપીટ કરી દીધો ટોપિક કે નેગેટિવ સેન્ટેન્સ ભૂતકાળમાં કઈ રીતે બને. ચાલો, તો ત્યાર પછી નેક્સ્ટ નેગેટિવ સેન્ટેન્સને રિલેટેડ એક્ટિવિટી આપેલી છે, આપણે એક્ટિવિટી સોલ્વ કરવાની છે. ઉપર જે એક્ઝામ્પલ જોઈ ગયા એ જ પ્રમાણે છે કે લીટી દોરેલો જે શબ્દ છે એના સ્થાન પર આપણે કાઉન્સનો શબ્દ લેવાનો છે અને વાક્યને નકારમાં ફેરવવાનું છે. ચાલો, તો લીટી દોરેલો શબ્દ આપણે ફર્સ્ટ સેન્ટેન્સ વિશે અભ્યાસ કરી. અખિલ લાઇક ધ ફિલ્મ, હવે લીટી દોરેલો શબ્દ છે અખિલ અને કાઉન્સમાં છે નિખિલ, તો આપણે અખિલના સ્થાન પર લઈશું નિખિલ. ચાલો, તો વાક્યરચના પ્રમાણે ફર્સ્ટ કરતા આવશે પણ આપણે અખિલના સ્થાન પર શું લેવાનું, નિખિલ. નિખિલ, હવે ડીડ નોટ નેગેટિવ બનાવવાનું છે એટલે આપણે લખીશું ડીડ નોટ. ત્યાર પછી ક્રિયાપદનું મૂળ રૂપ, તો ક્રિયાપદ છે લાઇટ, ભૂતકાળમાં છે, આપણે એનું મૂળ રૂપ લખીશું લાઇક, એલ આઈ કે ઈ, અને અન્ય શબ્દોમાં છે ધ ફિલ્મ, ધ ફિલ્મ. ચાલો, આપણું નેગેટિવ સેન્ટેન્સ બની ગયું, નિખિલ ડીડ નોટ લાઇક ધ ફિલ્મ. તે પછી નેક્સ્ટ, હિરલ પુટ ઓન અ વાઇટ સારી.
જો અંડરલાઇન દોરેલો વર્ડ છે વ્હાઇટ અને કૌંસમાં છે યલો, તો આપણે વ્હાઇટના સ્થાન પર લેવાનું છે યલો. ચાલો તો આપણું સેન્ટેન્સ બનશે, હિરલ, ચલો આપણે વાપરવાનું છે વાક્ય રચના પ્રમાણે ડીડ નોટ, ડીડ નોટ. પુટનું ભૂત, આ ભૂતકાળનું જ રૂપ છે, મૂળ ઉપર પુટ જ આવશે. પુટ ઓન અ, વ્હાઇટના સ્થાન પર લેવાનું છે યલો, યલો. ત્યાર પછીનો અન્ય શબ્દ છે સારી. ચાલો તો આપણું સેકન્ડ નેગેટિવ સેન્ટેન્સ બન્યું, હિરલ ડીડ નોટ પુટ ઓન અ યલો સારી. કમ્પ્લીટ થઈ ગયા ફર્સ્ટ અને સેકન્ડ સેન્ટેન્સ. ત્યાર પછી નેક્સ્ટ, વિનય ક્લોઝ ધ ડોર, હવે અંડરલાઇન દોરેલો વર્સ છે ડોર, એની જગ્યાએ લેવાનું છે વિન્ડો અને નેગેટિવ સેન્ટેન્સ બનાવવાનું છે. તો ફર્સ્ટ આવશે કરતા, કરતા છે વિનય. વાક્યરચના પ્રમાણે લખીશું ડીડ નોટ. ક્રિયાપદનું મૂળરૂપ ભૂતકાળમાં ક્લોઝ લખેલું છે, આપણે લખીશું મૂળરૂપ ક્લોઝ, ધ ડોરના જગ્યાએ લઈશું આપણે વિન્ડો એટલે બારી. નય ડીડ નોટ ક્લોઝ ધ ડોરના સ્થાન પર વિન્ડો શબ્દ લેવાનો છે, એટલે આપણે લખીશું વિન્ડો, WINDOW. તો અહીંયા આપણું થર્ડ સેન્ટેન્સ કમ્પ્લીટ થઈ ગયું. ત્યાર પછી નેક્સ્ટ, માય ફ્રેન્ડ કેમ ઓન લાસ્ટ મંડે, અંડરલાઇન દોરેલો વર્ડ છે મંડે અને આપણે એની જગ્યાએ લેવાનું છે સન્ડે, તો આપણું સેન્ટેન્સ બનશે માય ફ્રેન્ડ, વાક્યરચના પ્રમાણે લખીશું ડીડ નોટ. કેમનું થશે મૂળરૂપ કમ, ઓન લાસ્ટ મંડેની જગ્યાએ લેવાનું છે સન્ડે. તો અહીંયા આપણું ચોથું સેન્ટેન્સ કમ્પ્લીટ કર્યું, માય ફ્રેન્ડ ડીડ નોટ કમ ઓન લાસ્ટ સન્ડે. ત્યાર પછી સેન્ટેન્સ નંબર 5, સોનલ રીડ માય લેટર, સોનલની જ સ્થાન પર લેવાનું છે પાયલ, તો આપણું વાક્ય બનશે પાયલ ડીડ નોટ રીડ, નું થશે રેડ, ડીડ નોટ રીડ. હવે આ ભૂતકાળ છે પણ મૂળ રૂપ અને ભૂતકાળના રૂપ સરખા જ આવશે, જે રીતે પુટનું પુટ થાય એમ રીડનું રેડ થાય, ઉચ્ચાર બદલાય છે ફક્ત સ્પેલિંગ સેમ જ આવે. તો આ ભૂતકાળમાં રેડ લખેલું છે એનું લખીશું આપણે રીડ, માય લેટર. ચાલો તો અહીંયા 1-5 વાક્યો આપણે નકાર વાક્યમાં ફેરવીએ, બાકીના સેન્ટેન્સ વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં અભ્યાસ કરીશું. ઓકે.